અત્રે ઉપસ્થિત દીપકભાઈ ત્રિવેદી કે જેઓ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે. ઓકે, હું સર્વે આપ સર્વે પણ આજે મને ખરેખર બેક પેઇન મને ઘણા વખતથી હતું. ચિત્રાબેન જે મને આજે આમ કહ્યું ને, જ્યારે મને કહ્યું ને ત્યારે મેં કહ્યું હતું કે હા હું આવીશ અને આમ થોડુંક દુઃખે એવું લાગતું હતું. પણ પછી અહીંયા આવ્યા પછી દુખતું તો હતું પણ મને જવાનું મન નતું થતું. એટલું સરસ રીતે પોતા સર સમજાવતા હતા કે અહીંયા એવું થાય કે બેસી જ રહીએ, એટલે મને ના બેસાય તો ઊભા પણ હું અહીંયા એમના જે એક્સપ્રેશન છે, જે રીતે આપણને જે પીરસતા હતા કે જ્ઞાન જે પીરસવું છે, ગમત સાથે પીરસવો તો આપણા બાળકોને પણ કેટલું મજા આવશે અને એ આપણામાંથી જ્ઞાન પ્રાપ્ત કરશે. અને આ ફક્ત શિક્ષકો માટે જ છે એવું નહીં, પણ જ્યારે આપણે પેરેન્ટ્સ બનવાના છે અને જે હાલ છે એમના માટે પણ એટલો જ જરૂરી આ લાઈફ સ્પેસનો પ્રોગ્રામ છે. તો આજે આપણે બધાને જ આ લાભો, યોગેશભાઈ પોતાનો જે લાભો આપણને શીખવાનો મળ્યો છે, એમના તરફથી આપણને લાભ મળ્યો છે, તો આપણે એમને ખાસ કરીને વોટ ઓફ થેન્ક્સ કરીએ. તો થેન્ક યુ પોતા સર અને લાયન્સ ક્લબના સર્વે મેમ્બર્સને પણ થેન્ક યુ કે આવો સરસ પ્રોગ્રામ આપણે અમને લાભ આપ્યો છે આ પ્રોગ્રામમાં. થેન્ક યુ.